श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं साद्वैतं सद्गुरुं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु सिन्धु दीनबन्धो दीनबन्धो जगत्पते जगत् गोपीश गोपीश गोपिकान्त गोपिकान्त राधाकान्त नमोऽस्तु नमोऽस्तुते तप्तकाञ्चन सकाञ्चन गौराङ्गी गौराङ्गी श्रीराधे राधे वृन्दावनेश्वरी शबानो वृषभानुसुते देवी प्रणमामि नमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च कृपासिन्धुभ्यश्च पतितानां पावनेभ्यो पतितानां वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य नित्यानन्द श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृन्द कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरि हरे। हरे कृष्णा। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 4 જેનું નામ છે જ્ઞાન યોગ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે। આપણે જાણ્યું હતું કે પહેલા દિવસે આપણે કે આ અધ્યાય આપણે ભગવદ ગીતામાંથી આપણને 5 અગત્યના ટોપિકનું જ્ઞાન મળે છે। એમાં સૌપ્રથમ આપણે આવતું હતું ભગવાન વિશેનું જ્ઞાન। તો અહીંયાથી હવે ભગવાન પોતાના વિશેનું જ્ઞાન આપણને દેવાનું શરૂઆત કરે છે। આમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશે જ્ઞાન આપશે, સાથે સાથે આપણને વર્ણાશ્રમ ધર્મનું જ્ઞાન આપશે। પછી આપણને એ પણ સમજાવશે કે આમાં પણ આપણે નિષ્કામ કર્મ તરફ કેવી રીતે આપણે યોગમાં સ્થિર થઈને નિષ્કામ તરફ આપણે કેવી રીતે આગળ વધી શકીએ છીએ। અને સાથે સાથે પછી અંતમાં આપણને એ બતાવશે કે આ જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરી શકાય। અને એની પહેલા આપણને અલગ અલગ ટાઈપના યજ્ઞો બતાવશે કે કેવી રીતે આપણે અલગ અલગ યજ્ઞો કરી શકીએ। તો હવે આપણે જોઈએ, આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન કહે છે, પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, આપણે આના પહેલા ભાગ લેશું, એટલે કે અવિનાશી યોગની વંશ પરંપરા, એટલે કે શ્લોક નંબર 1 થી લઈને 4 માં આપણે છે। આ આખો અધ્યાય આપણે કહી શકીએ કે 4 થી 5 વિભાગમાં આપણે બાટી લીધેલો છે, અલગ અલગ આપણે જે પ્રમાણે ટોપિક આવે છે એ પ્રમાણે। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ। અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવિનાશી યોગ, યોગ એટલે કે આપણે જાણીએ છીએ કે ભગવાન સાથે આપણે મિલાન થવું। યોગનો અર્થ થાય છે કે કમ્બાઇન્ડ થવું, જોઈન્ટ થવું અથવા તો મેળ થવો। તો કોની સાથે મેળ થવો? અત્યારે આપણે જે આધ્યાત્મિક જ્ઞાનનું લઈએ છીએ, અધ્યયન અને પઠન કરીએ છીએ, આપણે આજે યજ્ઞ આરંભીએ છીએ, એનો આપણે યોગનો આપણે કોની સાથે આપણો વિષય શું છે? તો કે ભગવાનની સાથે આપણે મિલાપ કરવા માટે, ભગવાનને જાણવા માટે, ભગવાનને સમજવા માટે, એટલા માટે યોગ શબ્દ વપરાય છે। હવે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આને કહે છે અવિનાશી, એટલે કે આ જે જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેવા જઈ રહ્યા છે એને ભગવાન શ્રી કૃષ્ણ અવિનાશી તરીકે વર્ણવે છે, એટલે કે જેનો ક્યારેય વિનાશ ન થાય, ઇનડેસ્ટ્રક્ટિબલ। આપણે આજે જોઈએ છીએ આપણે કે 5000 વર્ષ પહેલા આપણને જયારે ભગવદ ગીતાનું જ્ઞાન અર્જુનને પ્રાપ્ત થયું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા, આજની તારીખ સુધીમાં પણ એ જ્ઞાન એઝ ઇટ ઇઝ આપણે છે। કોઈ પણ એ ભગવદ ગીતામાં કોઈ સ્પેલિંગ મિસ્ટેક કે પંક્ચ્યુએશન મિસ્ટેક કે ગ્રામેટિકલ મિસ્ટેક કોઈ નથી ગોતી શક્યું। અને એમાં આજ સુધી કોઈ સુધારો વધારો પણ નથી થયો। 700 ના 700 શ્લોક જ એઝ ઇટ ઇઝ જ રહ્યા છે આપણે। પણ આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે જે કંઈ પણ જ્ઞાન વિજ્ઞાન હોય છે બધામાં અપડેશન અને અપગ્રેડેશન આવ્યા જ કરે છે, કંઈક ને કંઈક ચેન્જીસ આવ્યા જ કરે છે। નવી નવી ટેકનોલોજી ને બધું આવે છે એટલે જૂની ઓબ્સોલિટ થાય છે, પાછું નવું આવે છે।
નવું આવે છે એ પાછું થોડા વખત ટકે છે, પછી ફરી પાછું ઓબ્સોલેટ થઈ જાય છે, એટલે કે આઉટડેટેડ થઈ જાય છે, અને ફરી પાછું એમાં સુધારો વધારો થઈને કંઈક આપણી પાસે નવું વર્ઝન અથવા નવો મોડ આવી જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાનને કહે છે કે અવિનાશી છે, એટલે કે કોઈ પણ એમાં સુધારા વધારા કર્યા વગર એ અવિનાશી એટલે કે ઇનડેસ્ટ્રક્ટિબલ જ્ઞાન છે. એ જ્ઞાનનો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનો ઉપદેશ સૂર્યદેવ એટલે કે વિવાસવનને આપ્યો. સૂર્યદેવનું બીજું નામ વિવાસવન છે, અને વિવાસવન એટલે કે સૂર્યદેવે પછી માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે કે એક રીતે આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ગુરુ શિષ્ય પરંપરાનો નિર્દેશ કરે છે, કેવી રીતે આ જ્ઞાન પાસ ઓન થયું, કેવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ આ જ્ઞાનનું આપણે સ્થળાંતર થયું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હજી આગળ બીજા શ્લોકમાં કહે છે, આ પરંપરા ચાલુ રાખતા સમજાવે છે આપણને કે એ રીતે હે અર્જુન, એટલે કે જે સિક્વન્સ બતાવી એ રીતે આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બે ચીજનો નિર્દેશ કરે છે. સૌ પ્રથમ પહેલા કીધું કે અવિનાશી જ્ઞાન, હવે અહીંયા ભગવાન વિજ્ઞાનને એટલે કે જ્ઞાન વિજ્ઞાનને પરમ વિજ્ઞાન તરીકે બતાવે છે, અને પછી બતાવે છે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. એટલે કે ડેફિનેટલી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ગુરુ બન્યા, સૂર્ય શિષ્ય કોણ બન્યો તો કે સૂર્ય ભગવાન બન્યા, પછી સૂર્ય ભગવાન ગુરુ બન્યા, અને પછી કોને જ્ઞાન આપ્યું તો કે મનુના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ એટલે કે મનુને મળ્યું જ્ઞાન. પછી મનુ ગુરુ બન્યા, અને પછી એ જ્ઞાન આપણે ઈક્ષ્વાકુને મળ્યું. એટલે કે આવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાંથી એ જ્ઞાન પાસ ઓન થતું રહ્યું. એટલે કે એ સિક્વન્સમાં જ આપણે એ જ્ઞાન મેળવવું જોઈએ. એટલે એ પણ એક આપણે કન્ડિશન તરીકે છે કે ભાઈ આ જે અવિનાશી જ્ઞાન જે છે આપણે કોઈ બીજા કોઈ આલતુ ફાલતુ કે એરા ગોરા એવા કે જે ભગવાનના ભક્ત ન હોય એની પાસેથી જો મેળવીએ તો આપણને એ યથાર્થ રૂપમાં ન મળે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દ્વારા પ્રાપ્ત થયું, અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. એટલે કે જૂના જમાનામાં જે બધા રાજાઓ હતા એને આપણે એઝ ગુડ એઝ ઋષિ મુનિ તરીકે અથવા મોટા મોટા સંત તરીકે સાથે બી કમ્પેર કરી શકીએ, કારણ કે એ લોકોને આ બધું આધ્યાત્મિક જ્ઞાન હતું, અને એવી જ રીતે પોતાની પ્રજાનું અને પોતાના દેશનું બધાનું પોતે પાલન પોષણ કરતા અને પોતે ધ્યાન રાખતા, અને બધી જગ્યાએ આપણે ધર્મ છવાયેલો હતો. એટલા જ માટે તો કહે છે કે સતયુગ, ત્રેતાયુગ ને દ્વાપર યુગ, એટલે કે એ ટાઈમમાં બધા જે રાજાની જે સિસ્ટમ હતી એટલે કે આપણે કહીએ મોનાર્ક સિસ્ટમ હતી, એ પ્રમાણે પોતા રાજાનું બધા રાજા લોકો એની પ્રજાજનોનું બધાનું ખ્યાલ રાખતા. પરંતુ કાળાંતરે એટલે કે સમયના અંતરે આ પરંપરા તૂટી ગઈ. કઈ પરંપરા તૂટી ગઈ તો કે ગુરુ શિષ્ય પરંપરા, જેનો નિર્દેશ કર્યો ભગવાન શ્રી કૃષ્ણે આપણને સમજાવ્યું કે કેવી રીતે પાસ ઓન થયું, એ ચેઇન તૂટી ગઈ. અને ચેઇન તૂટવાથી શું થયું, તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે એ સિક્વન્સ અથવા જે ચેઇન તૂટી ગઈ, એટલે એ જ્ઞાનમાં છે ને ઇમ્પ્યોરિટી આવવા માંડી. કોઈક સમજે તો બરાબર છે, ન સમજે તો એને બાકાત કરી દે, અથવા તો એનું કોઈક બીજી રીતે સમજે તો એનું અર્થઘટન બીજી રીતે લાવે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ જે ઓરિજિનાલિટી, એ જે જ્ઞાન હતું, એ ઓરિજિનાલિટી એની આસ્તે આસ્તે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ લુપ્ત થઈ, એટલે કે ખોવાઈ ગઈ, કારણ કે એમાં કંઈક ને કંઈક મિસિંગ થઈ ગયું, અથવા તો કંઈક ને કંઈક એમાં ભેળસેળ અથવા ઇમ્પ્યોરિટીમાં એડ થઈ ગઈ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ જ્ઞાન પોતે કેવી રીતે વર્ણવ્યું એ બતાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા શ્લોકમાં જે સમજાવે છે, એની પહેલા આપણે જે ગુરુ શિષ્ય પરંપરાનો જે નિર્દેશ કર્યો ભગવાને, એને આપણે સમજી લઈએ કે ટોટલ આપણે 4 ગુરુ શિષ્ય પરંપરામાં ચાલે છે આ જ્ઞાન. સૌ પ્રથમ બ્રહ્માજીની પરંપરા, પછી લક્ષ્મીજીની પરંપરા, પછી શિવજીની પરંપરા, અને એવી રીતે જે બ્રહ્માજીના 4 પુત્રો હતા જે આજીવન બ્રહ્મચારી રહ્યા એની પરંપરા, સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. હવે આ બધી જે 4 પરંપરા છે એમાં મોટા મોટા ઋષિ મુનિઓ અને મહાજનીઓ પણ થઈ ગયા છે. તો બ્રહ્માજીની પરંપરામાં માધવાચાર્ય કરીને થયા, લક્ષ્મીજીની પરંપરામાં રામાનુજાચાર્ય થયા, શિવજી પરંપરામાં વિષ્ણુ સ્વામી થયા, અને 4 કુમારની પરંપરામાં નિંબરકાચાર્ય થયા. હવે આપણે જે ઇસ્કોનની પરંપરા જે છે એ શેમાં આપણે કેટેગરીમાં આવે છે એ બી જોઈ લઈએ આપણે. તો આપણે આજે ઇસ્કોનની પરંપરા જે છે એ બ્રહ્માજીની પરંપરામાં આવે છે, અને એમાં જે આ શ્રીલા પ્રભુપાદજી છે એ કેવા સિક્વન્સમાં આવે છે એ પણ આપણે સમજીએ. આવે તો આ જે છે આપણી ઇસ્કોનની ગુરુ શિષ્ય પરંપરા છે કે સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે આ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. બ્રહ્માજીના પુત્ર નારદજી એમને મળ્યું, નારદજીને પછી એમના શિષ્ય વેદવ્યાસ મુનિને જ્ઞાન આપ્યું, અને પછી આપણે માધવા, પદ્માનાભા, નરહરિ, માધવ, અક્ષોભયા,
જય તીર્થ, પછી જ્ઞાન સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જયધર્મ, પુરુષોત્તમ, પછી બ્રાહ્મણ્ય તીર્થ, વ્યાસ તીર્થ, 19મા નંબરમાં લક્ષ્મીપતિ, 20મા નંબરમાં માધવેન્દ્રપુરી. જે આપણે કીધું મોટા આચાર્ય થઈ ગયા આ સિક્વન્સમાં, એટલે કે ગુરુ શિષ્ય પરંપરા, બ્રહ્માજીની જે ગુરુ શિષ્ય પરંપરા છે એમાં. ત્યાર પછી ઈશ્વરપુરી, અને આ છે આપણે ચૈતન્ય મહાપ્રભુ, પછી રૂપ ગોસ્વામી, રઘુનાથજીવ, કૃષ્ણદાસ, નરોત્તમ, પછી આવે છે આપણે 27મા નંબરમાં વિશ્વનાથ, અને પછી એમના શિષ્ય બલદેવજી, અને પછી 29માં એમના શિષ્ય ભક્તિ વિનોદ ઠાકુર, પછી આવે છે ગૌરા કિશોર, અને એના પછી આપણે આવે છે શ્રીલા પ્રભુપાદજીના ગુરુ એટલે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર, અને એમના શિષ્ય જે છે આપણે શ્રીલા પ્રભુપાદજી, જેને આપણે અત્યારે ભગવદ્ ગીતા આપણે ફોલો કરીએ છીએ, જે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં કેવી રીતે ચાલી આવે છે એ આપણે સમજ્યા. અને શ્રીલા પ્રભુપાદજીનો એમાં 32મા ક્રમાંક છે. આ બધા જે છે આપણે જે મોટા મોટા આચાર્યો અથવા જે સંત પુરુષો અથવા ઋષિમુનિઓ જે થઈ ગયા એનો અહીંયા આપણે નિર્દેશ કરવામાં આવેલો છે. હોઈ શકે આના વચમાં બી કોઈક હોય, પણ બધા મુખ્યમાં આ બધા છે. આપણે એ પ્રમાણે મુખ્યમાં આપણે શ્રીલા પ્રભુપાદજીનો 32મો ક્રમાંક આવે છે, જે આપણે બ્રહ્મા પરંપરામાં ગુરુ શિષ્ય પરંપરામાં ચાલી આવે છે. તો આ રીતે આપણે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ આપણે એ શ્રીમદ ભગવદ્ ગીતાનું અત્યારે અધ્યયન કરીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 3જા શ્લોકમાં કહે છે તેજ આ પ્રાચીન યોગ, એટલે કે તેજ એટલે કે જે ઓરિજિનલ જ્ઞાન છે. હવે ઈ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને આપે છે. પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન, એટલે કે ઈ જ્ઞાન કયું છે જે ઓરિજિનલ જ્ઞાન, તો કે ભાઈ પરમેશ્વર સાથેના સંબંધનું, એટલે કે પરમેશ્વરનું જ્ઞાન આપણને મળી શકે છે, પરમેશ્વરને ઓળખી શકીએ છીએ, પરમેશ્વરને જાણી શકીએ છીએ. આજે હું તને કહી રહ્યો છું, એટલે કે ભગવાન ત્યારે અર્જુનને એ ફરીથી ત્યારે સંભળાવે છે યથાર્થ રૂપમાં અથવા તો ઓરિજિનલ જ્ઞાન. કારણ કે શું કામે, તો કે તું મારો ભક્ત તથા મિત્ર છે, અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. તો આના દ્વારા એક આપણને બહુ સરસ મજાનું આપણને એક કઈને સિગ્નલ મળે છે કે ભાઈ આપણે પણ જો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુન જેવા ભક્ત જેવી રીતે જો આપણે સમજવાની કોશિશ કરીએ તો જ આપણે આ જ્ઞાનને સમજી શકીએ અને એ જ્ઞાનને આપણે પ્રાપ્ત કરી શકીએ. જો આજે પણ આપણે ભગવાનમાં આપણી ભક્તિ ન હોય, ભગવાનમાં આપણી આસ્થા ન હોય, ભગવાનમાં શ્રદ્ધા ન હોય, વિશ્વાસ ન હોય, તો આપણે ભગવદ્ ગીતા ગમે તેટલી વાર વાંચી લઈએ, ગમે તેટલા મોટા મોટા પૂર્વજો બધાનું આપણે ભાષણ બી સાંભળી લઈએ, ગમે તે આપણે વિડીયો સાંભળી લઈએ, પણ જો આપણને પોતાની આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ન હોય ને તો કોઈ ચીજ આપણને એમાંથી સમજવામાં ન આવે. એટલે આપણે શું બધા અર્જુનની જેમ આપણે ભગવાનના ભક્ત બનીને પૂરેપૂરી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને જો આપણે ભગવદ્ ગીતાને સાંભળીએ, વાંચીએ, સમજીએ, તો ભગવાન ઓટોમેટિકલી આપણને અંદરથી જ પ્રેરણા આપે છે, અંદરથી જ આપણે જ્ઞાનને આસ્તે આસ્તે સમજતા જઈએ છીએ. ઇવન આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે એક શ્લોકમાં કહે છે કે પછી આત્મજ્ઞાન એને અંદરથી જ પૂરેપૂરું સમજવામાં આવી જાય છે, આધ્યાત્મિક જ્ઞાન. તો આ રીતે આપણે ડેફિનેટલી ભગવાનના ભક્ત બનીને પોતાની જાતને અર્જુનની જગ્યાએ મૂકીને આપણે આ જ્ઞાન સાંભળવાનું છે, સમજવાનું છે, આપણે અંદર ઉતારવાનું છે, અને પછી આપણે એને આચરવાની કોશિશ કરવાની છે. પહેલા અધ્યાયમાં જ આપણે બધાને કીધેલું હતું કે ભગવદ્ ગીતા કેટલી વાર વાંચેલી જરૂરી નથી, પણ ભગવદ્ ગીતા આપણે કેટલી જીવીએ છીએ એ વધારે જરૂરી છે આપણે. પછી હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ 4થા શ્લોકમાં કહે છે, એટલે અર્જુન કહે છે, અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે. અર્વાચીન એટલે કે આજના કાળમાં, અને સૂર્યદેવ વિવાસોનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? ડેફિનેટલી અર્જુનનો આ પ્રશ્ન બી એકદમ બરોબર છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે આગલા શ્લોકમાં શું કીધું? તું મારો ભક્ત છે ને મિત્ર છે, એટલે કે એમની સામે ઉભા હતા. અને ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે એમ કહે છે કે આ પ્રાચીન જ્ઞાન મેં સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, પછી તો કે મનુને આપ્યું, મનુએ પછી ઈક્ષ્વાકુને આપ્યું, એવી રીતે બધું પાસોન થયું. એટલે અર્જુનને જે પ્રશ્ન ઉભો થાય, મારી સામે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઉભા છે, મને મિત્ર તરીકે બોલાવે છે, અને તેમ છતાં પણ એ કેમ આમ કહે છે? એટલે કે ડેફિનેટલી પ્રશ્ન એનો સહજ હતો. હવે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે અહીંયા આપણે આપણા બીજા ભાગમાં આવી ગયા. પહેલા વિભાગમાં આપણે જોયું કે જે પ્રમાણે
શું ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા, બીજા, ત્રીજા અને ચોથા શ્લોકમાં નિર્દેશ આપ્યો આપણને. હવે 5 થી લઈને 10મા શ્લોકમાં આપણે ભગવાનનું પ્રાગટ્ય અને દિવ્ય દેહ વિશે સમજશું. અને જે પ્રમાણે અર્જુનનો પ્રશ્ન હતો ચોથા શ્લોકમાં, તો એના જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. આના ઉપરથી પણ આપણને ખબર પડે છે કે ભગવાન પણ ત્રિકાળ જ્ઞાની હતા. જે પ્રમાણે બીજા અધ્યાયમાં 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ન ત્વેવાહમ જાતુ નાશમ, એ વાળા શ્લોકથી, કે ભાઈ એવું નથી કે આ બધા રાજાઓ પહેલા નહોતા ને એવું નથી કે આ બધા રાજ્યો ભવિષ્યમાં નહીં રહે. અને એ શ્લોક અને આ શ્લોકથી આપણે સમજી શકીએ છીએ કે ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા. અને અર્જુનને કહે છે કે હું એ બધા જન્મોને યાદ રાખી શકું છું, પરંતુ તને એ બધું યાદ રાખી શકતો નથી. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ ઓથોરિટીથી કહે છે કે આ જ્ઞાન મેં સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપ્યું. અને એમને એ યાદ પણ છે, પોતાનો જન્મ બી એટલે પોતાનો પ્રાગટ્ય બી યાદ છે, અને કેવી રીતે જ્ઞાન સૂર્ય ભગવાનને આપ્યું એ પણ એમને યાદ છે, અને કેવી રીતે ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ એનો પણ નિર્દેશ કરે છે. જો કોઈને ન ખબર હોય તો આટલું બધું નિર્દેશ કેવી રીતે કરે? એટલે કે એને બધું યાદ છે, બધું ખબર છે, બધું એ જાણે છે. એટલા માટે અર્જુન સમક્ષ આવી રીતે વર્ણવે છે કે ભાઈ હું મારા બધા જન્મોને જાણું છું, અને બધા જન્મોમાં મેં શું કર્યું એ પણ મને યાદ છે. એટલા માટે હું તારી સામે અત્યારે આવી રીતે વર્ણવું છું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે સમજાવે છે એ પ્રમાણે આપણે એક ટાઈમ લાઈન સમજી લઈએ કે આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે સૌથી પહેલા સૂર્ય ભગવાનને જ્ઞાન આપ્યું, તો એ કેટલા વર્ષો પહેલા ને કેવી રીતે બધું હશે આપણે જોઈએ. તો જેમ આપણે એક સમયનું આપણે જેમ જાણ્યા હતા કે ભાઈ સમયનું જ્ઞાન પણ આપણને ભગવદ્ ગીતામાંથી મળશે. તો જેમ આપણે કલયુગથી શરૂઆત કરીએ તો કલયુગ આપણે નીચે એકદમ રાઈટ હેન્ડ કોર્નરમાં આપણે જોશો આખો જે ડાયાગ્રામ, આખો જે ચાર્ટ બનેલો છે એ પ્રમાણેમાં, કે કલયુગ લગભગ 4,32,000 વર્ષનું હોય છે. એને 2 ગુણીએ એટલે આપણે દ્વાપર યુગ થયું, અને એને 3 ગુણીએ એટલે આપણે ત્રેતાયુગ કહેવાય. એને 4,32,000 ને 4 ગુણીએ એટલે કે 17,28,000 વર્ષનો એક સતયુગ થયો. હવે આ ચારેયના એક એક યુગ મળે એટલે કે એક કલયુગ, એક દ્વાપર યુગ, એક ત્રેતાયુગ અને એક સતયુગ, એટલે કે ઈ એક કહેવાય દિવ્ય યુગ. એટલે કે આવા 4 દિવ્ય યુગ મળે ત્યારે જઈને પછી આપણે એટલે 4 યુગ મળીને એક દિવ્ય યુગ કહેવાય. અને એવા 71 દિવ્ય યુગ મળે ત્યારે આપણે મન્વંતર કહેવાય, એટલે કે મનુનું જીવન કહેવાય. અને આવા જે મનુનું જીવન જે છે એ આપણે 14 મન્વંતર એટલે કે ભગવાન બ્રહ્માજીનો આપણે અડધો દિવસ ગણાય. મનુનું એક જીવન એટલે કે બ્રહ્માજીનો અડધો દિવસ. આપણે જાણીએ છીએ કે આખો દિવસ એટલે કે 24 કલાકનો હોય છે. તો એવી જ રીતે ભગવાનના 12 કલાક એટલે કે 14 મન્વંતર થયા. અને નોર્મલી ક્યારેક શું છે આખા વર્ષમાં સંધ્યાકાળ અને દિવસ દરમિયાન એટલે કે ડે લાઇટ અને ઇવનિંગ બંને 12 કલાકના ન હોય, નાના મોટા થતા હોય. એટલે કે માની લો 15 સંધ્યા આપણે એડ કરીએ ત્યારે જઈને બ્રહ્માજીનો એક દિવસ થયો, અને એને કહેવાય આપણે કલ્પ. હવે ઈ બ્રહ્માજીનો એક કલ્પ એટલે કે એને 360 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો એક વર્ષ થયું. અને એને પછી આપણે જો 100 ગુણીએ એટલે કે 36,000 કલ્પ. 36,000 કલ્પ બરોબર થયું આપણે બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય. એટલે કે લગભગ ગણતરી પ્રમાણે જો જોઈએ તો 311.04 ટ્રિલિયન યર્સ પ્રમાણે આપણા થયા કે જે બ્રહ્માજીનું આયુષ્ય છે આપણે. હવે આને શોર્ટમાં જો આપણે સમજવું હોય આપણે તો આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આપણા 1,00,000 વર્ષો બરાબર બ્રહ્માજીની 1 સેકન્ડ. આપણા 1,00,000 વર્ષોને આપણે માની લો 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ બરાબર આપણા 60,00,000 વર્ષો. પછી હજી એને 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 કલાક થયો, અને આપણા થઈ ગયા 36 કરોડ વર્ષો. હવે એને પછી આપણે માની લ્યો આપણે 24 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો થયો 1 દિવસ, અને આપણા થઈ ગયા 8 અબજ 64 કરોડ વર્ષો. એટલે કે હવે આ એક દિવસ થયો ખાલી બ્રહ્માજીનો બરાબર આપણા 8 અબજ 64 કરોડ વર્ષો. આને પાછા આપણે 360 ગુણવાના એટલે કે થયું બ્રહ્માજીનું 1 વર્ષ. અને એને પછી આપણે પાછા 100 ગુણવાના એટલે કે બ્રહ્માજીનું થયું 100 વર્ષનું આયુષ્ય, જે બરાબર આપણે જાણ્યા 311.4 ટ્રિલિયન યર્સ જેટલું થયું આપણે. એટલે કે આ પ્રમાણે શોર્ટમાં આપણને અહીંયા સમયની ગણતરી મળે છે કે કેટલા વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન બ્રહ્માજીને અથવા વિવાસવરને આપેલું હતું. હવે 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો કે હું અજન્મા છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં શું કીધું? હું મારા બધા જન્મોને યાદ રાખું છું. હવે અહીંયા શું કે છે? હું અજન્મા છું. શું કામે કહે છે? કારણ કે ભગવાન જન્મતા નથી પણ ભગવાન પ્રાગટ થાય છે, અવતરે છે હંમેશા.
એટલા માટે અહીંયા સ્પષ્ટીકરણ તરીકે કે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનના દેહમાં અને આપના દેહમાં ઘણો ફરક છે. સૌ પ્રથમ આપણું શરીર જે છે એ અલગ છે, આપણું આત્મા જે છે એ અલગ છે, જે આપણે બીજા અધ્યાયમાં જાણી ગયા હતા. પરંતુ ભગવાનના શરીર અને ભગવાનના આત્મામાં કઈ ફરક નથી, બંને એક જ છે. પછી આપણું શરીર ભૌતિક છે એટલે કે અલગ છે, એટલે કે નાશ પામે છે, અને ભગવાનનું શરીર કદી નાશ પામતો નથી, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે. અને ત્રીજો ફરક શું? તો કે ભાઈ આપણું શરીર એક અલગ અલગ સ્ટેજ પ્રમાણે પાસ થાય છે. કિશોરવસ્થા, વૃદ્ધાવસ્થા, પછી એવી રીતે બાળવસ્થા, યુવાવસ્થા, બધું આવે છે એમાં. પણ જે ભગવાનનું દેહ જે છે એ આધ્યાત્મિક અથવા દિવ્ય દેહ છે, અલૌકિક દેહ છે. એટલા માટે ગમે તે અવસ્થામાં આપણે અલગ અલગ રીતે પસાર થતું નથી. એક સર્ટેન સ્ટેજ સુધી આપણે કહી શકીએ, પછી ત્યાર પછી કોન્સ્ટન્ટ હોય છે. આજે મહાભારતના યુદ્ધમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર લગભગ 80 જેવા વર્ષોની હતી, પણ તેમ છતાંય આપણે 25 વર્ષથી વધારે મોટા દેખાતા નહોતા. એટલે કે ત્યાર પછી એમાં એક કોન્સ્ટન્સી આવી જાય છે. અને બીજો મહત્વનો ફરક એ છે કે આપણું જે શરીર જે છે એ ત્રિગુણી માયાની હેઠળ આવેલું હોય છે, અને ભગવાન શ્રી કૃષ્ણનું જે દિવ્ય શરીર જે છે એ ત્રિગુણી માયાની હેઠળ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ એના પોતે નિયંતા છે, એમની હેઠળ ત્રિગુણી માયા છે. તો આ 3-4 આપણે ફરક સમજ્યા કે આપણા દેહમાં અને ભગવાનના દેહમાં શું ફરક છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. ડેફિનેટલી આપણી અંદર જે આત્માનો અંશ છે એ કોનો અંશ છે? તો કે પરમાત્માનો જ અંશ છે, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો જ અંશ છે. અને આ બધું આખું સૃષ્ટિ ને બધાનું સર્જન એમના થકી જ છે, એટલે બધા જીવોના સ્વામી પણ એ પોતે જ છે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે દરેક યુગમાં અલગ અલગ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે. તો અહીંયા જયારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા અથવા પ્રગટ થયા હતા, એ પણ પ્રક્રિયા આપણે જાણી લઈએ, જે આપણે કંસના કારાગૃહમાં થયા હતા. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એમના પિતાજી એટલે કે વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે. અને વસુદેવજીના હૃદયમાં પ્રગટ થયા પછી આપણે એમની માતા દેવકી માતાના ગર્ભમાં પ્રવેશે છે. અને ગર્ભમાં પ્રવેશ્યા પછી એક વખતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ એમના ચતુર્ભુજ રૂપમાં એમની માતા દેવકી માતા અને વસુદેવજીની સામે, એટલે કે શંખ ચક્ર પદ્મ ગદાવાળા રૂપમાં, જે એનું મૂળ રૂપ છે, આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, મારા મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે આવા ચતુર્ભુજ રૂપમાં પહેલા એ લોકોને દર્શન આપે છે અને પ્રગટ થાય છે. પછી જયારે દેવકી માતાજી વિનંતી કરે છે કે હું આપને બાળ રૂપમાં જોવા માંગુ છું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ રૂપ છે એ મિનિમાઇઝ કરે છે અને બાળ રૂપમાં એ લોકોની સામે ત્યારે પ્રગટ થાય છે. તો આ રીતે આપણે સમજ્યા કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે ત્યારે પ્રગટ થયા હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને કહે છે, એની પહેલા આપણે અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણના જે 10 અવતાર કહીએ છીએ એ પણ આપણે જોઈ લઈએ. તો આપણે મત્સ્ય અવતારથી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે મત્સ્ય અવતાર હતો, એટલે કે જેમાં માછલીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા. પછી કુર્મા અવતાર એટલે કે કાચબાના રૂપમાં. પછી આવે છે વરાહ અવતાર. વરાહ અવતાર પછી આપણે નરસિંહ અવતાર. હમણાં આપણે આવતીકાલે નરસિંહ જયંતિ બી છે ને, આજે તો 4 તારીખ થઈ ગઈ ને ઇન્ડિયામાં, આજે નરસિંહ જયંતિ બી છે આપણે. પછી આપણે વામન અવતાર. વામન અવતાર પછી પરશુરામ અવતાર. પરશુરામ અવતાર પછી રામ અવતાર. રામ અવતાર પછી કૃષ્ણ અવતાર. કૃષ્ણ અવતાર પછી બુદ્ધ અવતાર થયા. અને હવે આપણે કલયુગમાં આપણે કલ્કી અવતાર તરીકે પણ આવવાના છીએ આપણે. અને એની પહેલા એક નાના મિની અવતાર તરીકે આપણે ચૈતન્ય મહાપ્રભુજી તરીકે પોતે ઓલરેડી અવતરિત થઈ ગયા છે, જે આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું હતું 550 વર્ષ પહેલા. તો આ અત્યાર ભગવાનના જે બધા અવતાર છે અત્યાર સુધીમાં, એ આપણે જાણ્યા. આ બધા કહેવાય છે સ્વાંશ અવતાર, એટલે કે પોતે જાતે પોતે અવતરિત થયા છે અથવા પ્રગટ થયા છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને કહે છે કે પોતે ક્યારે પ્રગટ થાય છે. તો હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. તો આપણે જાણ્યું હતું કે ત્રેતા યુગના લગભગ અંત સમયમાં, અને કળિયુગ હજી ત્યારે શરૂ નહોતો થયો, એ ટાઈમમાં મહાભારતના ટાઈમમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા અથવા પ્રગટ થયા હતા. તો એ ટાઈમમાં પણ ઘણું બધું એવા અસુરોને બધા લોકોનું વર્ચસ્વ વધી ગયું, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ઘણા બધા અસુરોનો પણ વધ કર્યો હતો. અને એ ટાઈમમાં આપણે કહી શકીએ કે ઘણી બધી વ્યવસ્થાઓ બી બધી આપણે બહુ કરી, આપણે કહીને કે મલિન થઈ ગઈ હતી. ઇવન આપણે સ્ત્રીઓનું કહી શકીએ કે સારું રીતે રક્ષણ નહોતું થતું. એટલા જ માટે તો મહાભારતના યુદ્ધ કીડામાં આપણે આપણે ધ્રુત કીડામાં આપણે દ્રૌપદીની વસ્ત્રહરણની કોશિશ કરવામાં આવેલી હતી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું વર્ચસ્વ વધી જાય છે,
તે વખતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શ્વાન તરીકે પોતે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. હવે આપણે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે પોતે શું કામે અવતરિત થાય છે, એટલે કે એમનું અવતરિત થવાનું કારણ શું છે, ઓબ્જેક્ટ શું છે, ગોલ શું છે. આપણે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. એટલે કે પોતાના 3 પર્પઝ બતાવે છે, 3 ઉદ્દેશ બતાવે છે. પહેલો ઉદ્દેશ શું, તો કે ભક્તોનો ઉદ્ધાર કરવા. ડેફિનેટલી આ જ ભગવાનનો મેઇન ઉદ્દેશ છે, કારણ કે બાકી બધા જે 2 ઉદ્દેશ છે એ તો શું છે, દુષ્ટોનો વિનાશ કરવા અને ધર્મની પુનઃસ્થાપના કરવા. ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા પણ દુષ્ટોનો વિનાશ કરી શકે છે. ભગવાન પાસે બધી શક્તિ છે, બધા ઐશ્વર્ય છે. એમને અહીંયા અવતરિત થવાની જરૂર નથી, પ્રગટ થવાની જરૂર નથી, પણ ત્યાં બેઠા બેઠા બી બધું કરી શકે છે. ને જેવી રીતે દુષ્ટોનો વિનાશ થઈ જાય તો ઓટોમેટિકલી ધર્મની પુનઃસ્થાપના તો થઈ જ જવાની છે. પછી તો બધા સારા માણસો જ રહે. પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે અવતરે છે, તો કે મેઇન એનું જે પર્પઝ છે અથવા ઓબ્જેક્ટ છે અથવા ગોલ છે, તો કે ભાઈ ભક્તોનો ઉદ્ધાર કરવા. આપણે જોયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ જયારે અવતરિત થયા, પ્રગટ થયા, ત્યારે દુષ્ટોનો તો વિનાશ કર્યો હતો જ, ઘણા અસુરોનો એવી રીતે વધ કર્યો હતો, ઇન્ક્લુડિંગ એમના મામા કંસ મામાનો પણ એમણે વધ કરેલો હતો. પણ મેઇન ઉદ્દેશ શું, તો પાંડવો જે બધા એના ભક્ત હતા, એ બધાના ભક્તોનો કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે સાથ આપ્યો, બધાને કેવી રીતે ઉગાર્યા, કેવી રીતે બધાને આપણે સરસ રીતે પોતે પાર પાડ્યા. એટલે કે મેઇન ઉદ્દેશ ભગવાન શ્રી કૃષ્ણનો અથવા તો અવતરિત થવાનો, પ્રગટ થવાનો એના ભક્તોનું રક્ષણ કરવાનું છે. અને બાકી બધી જેમ હોય ને, મોટા માણસ આવે તો સાથે સાથે જેમ નાના કામ પતાવી દે, એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે આવ્યા, પ્રગટ થયા, ત્યારે દુષ્ટોનો બી વિનાશ કર્યો અને પછી ઓટોમેટિકલી ધર્મની પુનઃસ્થાપના થઈ. કારણ કે મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર રાજા ધર્મ રાજા તરીકે નિયુક્ત થયા હસ્તિના ગાદીના ઉપર, અને ઘણા વર્ષો સુધી એમણે રાજ્ય ચલાવ્યું. અને એ આપણે કહી શકીએ કે એઝ ગુડ એઝ રામ રાજ્ય તરીકે કહેવાતું. ત્યાર પછી એમના પુત્ર પરીક્ષિત આવ્યા, અને ત્યાર પછી એમના પુત્ર બી આવ્યા. અલગ અલગ રીતે પછી આપણે ઘણા વર્ષો સુધી આપણે સરસ રીતે રાજ્યને બધું ચાલ્યું હતું અને ઘણી શાંતિ ને બધું છવાયેલું હતું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, એટલે કે 2 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અહીંયા. એક તો પ્રાગટ્ય થવાનું, જે આપણે ઓલરેડી જાણી ગયા, અને પછી એમના કર્મોની, જે આના પછી હવે બધું ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવશે કે પોતે પણ કર્મ કરે છે. તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. એટલે કે જો કોઈ પણ વ્યક્તિ આ 2 ચીજ જાણી જાય ભગવાન પ્રત્યે, ભગવાનના પ્રાગટ્ય થવાની પ્રક્રિયા જે આપણને ભગવાને બતાવી અત્યાર સુધી, અને ભગવાનના દિવ્ય કર્મો વિશે, આ 2 ચીજ પણ જો જાણી લે તો પણ એને મુક્તિ મળી જાય. આપણે કહી શકીએ કે ફરીથી એને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફેરા ન કરવા પડે. એટલે કે મુક્તિ મળ્યા પછી શું થાય છે, તો કે મારા સનાતન ધામને પામે છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે સાંભળવામાં આપણને કેટલું સહેલું લાગે કે બસ આ 2 ચીજ જ જો આપણે જાણી લઈએ તો શું આપણને મુક્તિ મળી જાય અને ભગવાનના ધામમાં આપણે પહોંચી જઈએ. તો આ શું સહજ લાગે છે આપણને બધાને? હરે કૃષ્ણ. કોને સહજ લાગે છે? આટલું સહેલું છે શું? નથી શું સહેલું? કામ ક્રોધ ને બધું ત્યાગવો પડે. બરોબર, એકદમ. ધન્યવાદ અક્ષય પ્રભુજી. ઓકે, તો હવે છે ને ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં એ જ ચીજ આપણને બતાવે છે કે કોણ આ ચીજ જાણી શકે અથવા તો કોણ આ ચીજ સમજી શકે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 10મા શ્લોકમાં, આસક્તિ એટલે કે આપણા જે બધો મોહ જે બધો છે, ભય તથા ક્રોધથી મુક્ત થઈને, એટલે કે પહેલી કન્ડિશન બતાવી, પણ એની અંદર પણ 3 સબ કન્ડિશન છે કે આપણે પહેલા મોહ માયાથી મુક્ત થવાનું છે, ભય અને ચિંતાથી મુક્ત થવાનું છે, ક્રોધથી મુક્ત થવાનું છે, પછી બીજું મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને, બીજી કન્ડિશન, ત્રીજું મારું શરણ લઈને, ભગવાનની શરણાગતિ લઈને. આ 3 કન્ડિશન જો કરીએ આપણે, તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાનનો પ્રેમ ક્યારે પામે?
જ્યારે ભગવાનના ધામમાં પહોંચીએ ત્યારે ભગવાનના ધામમાં ક્યારે પહોંચીએ? જ્યારે આપણે મુક્ત થઈએ ત્યારે, એટલે કે ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાં ન ફસાવવું પડે. અને એ મુક્ત ક્યારે થઈએ? જ્યારે આપણે આવી રીતે આસક્તિ, ભય, ક્રોધ, ભગવાનમાં આપણે તલ્લીન થઈએ, એની ભક્તિમાં તલ્લીન થઈએ અને સંપૂર્ણ રીતે ભગવાનની શરણાગતિ માનીએ, ભગવાનને જ બધી ચીજના સ્વામિત્વ માનીએ, આપણે કોઈ ચીજ કરતા ન માનીએ, ત્યારે જઈને આપણે ભગવાનની આવી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય અને ત્યારે આપણે મુક્ત થઈએ. અને એ રીતે પછી આપણે જ્ઞાન કેળવીને આપણે થઈ શકીએ આગળ. તો આ રીતે જે પ્રમાણે ભગવાને વર્ણવ્યું, ડેફિનેટલી આ ચીજ પોસિબલ છે જો આવી રીતે આપણે આગળ વધીએ તો. અધરવાઇઝ જે પ્રમાણે આપણે સાંભળવામાં સહેલું લાગે છે એટલું સહજ છે નહીં, કારણ કે આ બધી કન્ડિશન આપણે મીટઅપ થવી જોઈએ આપણે. તો એ રીતે જેમ આપણે આ 4 કુમારો છે, ભીષ્મ પિતામહ છે, અંબરીશ મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, નારદ મુનિ છે, અહીંયા પરીક્ષિત મહારાજ છે, પછી અહીંયા દેવહૂતિ માતા છે, આ લોકો બધા જ છે જેમ પ્રમાણે કીધું ને, અનેક મનુષ્યો ભૂતકાળમાં, આ બધા લોકોએ ભૂતકાળમાં આવી રીતે ભગવાનના ધામમાં પહોંચ્યા છે, મુક્તિ પામેલા છે આ બધા, અને એવી રીતે સાથે ભગવાનનો પ્રેમ બી પામ્યા છે એ લોકો. એટલે કે આપણને 5મા થી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે આપણને બતાવે છે કે કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ અને કેવી રીતે ભગવાનના દિવ્ય કર્મો અને ભગવાનના પ્રાગટ્ય વિશેનું જ્ઞાનને આપણે સમજી શકીએ છીએ. હવે આપણે ત્રીજો વિભાગ આવે છે ભગવાનના કર્મ વિશે, કે ભગવાન બી કર્મ કરે છે. તો 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. એટલે કે 4 વર્ણ ક્યાં છે? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એની રચના ભગવાન શ્રી કૃષ્ણે કરેલી છે. હવે આની બેસિસ શું છે? આનો પાયો શું છે આ રચના કરવાનો? તો એ ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટીકરણ કરે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે, અને પછી એની સાથે સંકળાયેલા કર્મ અનુસાર, એટલે કે ગુણો પ્રમાણે એનો જેવો સ્વભાવ હોય, જેવા એના ગુણ હોય, સત્વગુણ હોય, રજોગુણ હોય, તમોગુણ હોય, અને એ ગુણોના પ્રભાવ હેઠળ જેવી એની વિચાર કરવાની પ્રક્રિયા હોય, જેવી એની મનસ્થિતિ હોય, અને સાથે સાથે જેવી એની કાર્ય કરવાની પ્રણાલિકા હોય, અથવા જેવા જેવા કાર્યમાં પ્રવૃત્ત થતો હોય, એના બેસિસ ઉપર આ 4 ડિવિઝન કરેલા છે સોસાયટીના. પણ આપણે લોકો શું છે, ઘણી જગ્યાને મિસઇન્ટરપ્રેટ કરીએ છીએ કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય. એવું નથી. બ્રાહ્મણનો દીકરો જો કર્મે અથવા સ્વભાવે જો ક્ષત્રિય જેવો હોય અથવા શુદ્ર જેવો હોય તો એને આપણે બ્રાહ્મણ ન ગણવો જોઈએ. અથવા તો ક્ષત્રિય અને શુદ્રનો દીકરો જો એટલો જ્ઞાની હોય અને એના કર્મ એવા હોય, એનો સ્વભાવ બી એવો હોય, તો પણ એ બ્રાહ્મણની કક્ષા સુધી પહોંચી શકે છે. એટલે કે લેવલમાં ઇન્ટરચેન્જ થઈ શકે છે. આપણે ઉપરથી અધોગતિ બી થઈ શકે છે. બ્રાહ્મણનો દીકરો અધોગતિ થાય અને પતિત થાય તો એ શુદ્ર કેટેગરીમાં બી આવી જાય, અને શુદ્ર અથવા વૈશ્યનો દીકરો પણ જો પોતે પ્રોગ્રેસ કરે અને જ્ઞાન મેળવે અને એવી રીતે એ પોતાનો સ્વભાવ કેળવે તો એ બ્રાહ્મણની કેટેગરી સુધી પણ પહોંચી શકે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું. સ્રષ્ટા એટલે કે ઓરિજિનેટર, જેને સ્ટાર્ટ કર્યું હોય, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. હવે કેવી રીતે ભગવાન અવિકારી છે અને કેવી રીતે અકર્તા છે ભગવાન, એ પછી આગલા શ્લોકમાં આપણને સમજાવે છે. તો 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. આપણે ગઈકાલના જ અધ્યાયમાં જોયું હતું, એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે શું કહે છે કે ભાઈ મારા માટે કોઈ કર્મ નિયત નથી. પછી આગળ શું કહે છે કે મારે પ્રાપ્ત કરવા જેવું કંઈ છે નહીં અને મને કોઈ ચીજનો અભાવ નથી, તેમ છતાં પણ હું બધા કાર્યમાં પ્રવૃત્ત થાઉં છું. હવે એ શ્લોકને જો જરાક અહીંયા એક્સટેન્શન રૂપે આપણે લઈએ તો અહીંયા આપણને એકદમ સ્પષ્ટીકરણ થાય છે કે કેવી રીતે ભગવાન કર્મ કરે છે બધા, અને કેવી રીતે નિષ્કામ ભાવે કરે છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, મારે કોઈ કર્મ પ્રભાવિત, મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. એટલે કે શું વર્ણ વ્યવસ્થા બનાવવી એમના કોઈની કોઈ ઈચ્છા થઈ? ડેફિનેટલી એમની કોઈ પોતાની ઈચ્છા નહોતી. જો ઈચ્છા હોય તો એને કંઈક આકાંક્ષા હોય, કંઈક ફળ પ્રાપ્તિ કરવાની ઈચ્છા હોય. એટલા જ માટે તો કહે છે મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. પણ આ જરૂરી હતું, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે એક વર્ણ વ્યવસ્થા બનાવી. અને એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આ પ્રમાણે જે ચીજ સમજી લે છે એ પોતે પણ કર્મથી બંધાતો નથી. એનો મતલબ એમ નથી કે ખાલી આ સમજવું પૂરતું છે. સમજવાનો મતલબ શું છે કે આપણે પણ જે કર્મ કરીએ ને એમાં પણ આપણે ફળની આશા નથી રાખવાની.
તો એને આપણે સમજ્યા કહેવાય. બાકી આપણે સમજી લીધું કે હા ભાઈ ચાલો ભગવાન શ્રી કૃષ્ણ નિષ્કામ કર્મ કરે છે, મેં સમજી લીધું, તો આપણે શું કર્મથી બંધાતા નથી? ના, સમજવાનો મતલબ એ જ છે કે ભાઈ આપણે પોતે પણ છે ને એવી રીતે કર્મફળની આકાંક્ષા નથી રાખવાની, કર્મફળની ઈચ્છા નથી રાખવાની. ત્યારે જઈને આપણું નિષ્કામ કર્મ થાય. અને એ રીતે પછી જો આપણે જે કર્મ કર્યા હોય તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના દ્વારા બદ્ધ થતો નથી આપણે. અને જેમ આપણે ગઈકાલે પણ ડિસ્કસ કર્યું હતું, ભગવાન શ્રી કૃષ્ણ વર્ણ પ્રમાણે પણ બધા પોતાના જીવનકાળ દરમિયાન કર્મો કરેલા હતા, આયુ પ્રમાણે પણ કર્મ કરેલા હતા, અને બધી રીતે પોતે નિસ્વાર્થ ભાવે બધા કર્મ પોતાના કરેલા હતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા વિભાગમાં આપણને જોઈએ આ અધ્યાયના કે આ બધું ચીજ સમજ્યા પછી હવે ઈ જ્ઞાન કેળવીને આપણે કેવા ભાવે આપણે કર્મ કરવું જોઈએ, અથવા તો કર્મને કેવી રીતે આપણે લેવું જોઈએ. તો એના માટે 16 થી 24 શ્લોકમાં, પેલા 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. હવે આના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કર્મના 3 ભાગલા પાડે છે: કર્મ, અકર્મ અને વિકર્મ. એટલે કે સકામ કર્મ પણ કર્મમાં જ આવી ગયું આપણે, અને વિકર્મ એટલે કે ભાઈ નેગેટિવ કર્મ, અને અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ. તો આની કેરેક્ટરિસ્ટિક્સ અથવા આની લાક્ષણિકતા શું છે એ આપણે આ પ્રમાણે એકવાર જોઈ લઈએ કે વિકર્મ કોને કહેવાય, એટલે કે નેગેટિવ કર્મ કોને કહેવાય. પછી કર્મીઓ એટલે કે સકામ કર્મ, ફળની આકાંક્ષા રાખીને બી કરતા હોય, અને અકર્મી તો કે ભાઈ વિકર્મીઓ એટલે કે વેદોનું પાલન નથી કરતા, નીચી યોનિઓ માટે અધોગતિનું જોખમ, સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી અને જીવનના ઉદ્દેશને હરાવે છે. આના ઉપર આપણે થોડું ઓછું ફોકસ કરીએ, કારણ કે આપણે બધા અત્યારે ભગવાનના ભક્ત થઈ ગયા છે અને ભક્તિ માર્ગ ઉપર આપણે આગળ વધી રહ્યા છે. તો આપણે હજી થોડી ઘણી આપણા સકામ કર્મમાં આપણે પ્રવૃત્ત હોઈએ. તો સકામ કર્મીઓ શું છે? પવિત્ર છે, વેદોનું પાલન કરે છે, અને આસ્તે આસ્તે પોતાના સારા કર્મોના હિસાબે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, અને દેવતાઓનું પણ શરીર પામી શકે છે. પરંતુ અંતમાં જ્યારે લોકોના પુણ્ય કર્મ નાશ થાય છે અથવા તો ક્ષીણ થઈ જાય છે, ત્યારે ફરીથી પાછું મૃત્યુલોકમાં આવવું પડે છે. અને જે અકર્મીઓ છે, એટલે કે જે આધ્યાત્મિક કર્મોમાં પ્રવૃત્ત થયેલા છે, એ લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સેવાના સ્તર પર આવ્યા છે, અને જાણે છે કે કર્મકાંડીય પ્રવૃત્તિઓ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે, અને એના કારણે પુનર્જન્મ લેવો પડશે. એટલે કે જો સકામ કરીએ તોય આપણા સકામ કર્મનું ફળ પૂરું થઈ જાય તોય આપણે ફરીથી જન્મ લેવો જ પડે છે. આ જ્ઞાન મળી ગયા પછી જે અકર્મીઓ છે એ લોકો ખાલી ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈ જાય છે આપણે, અને એ રીતે એ લોકો પ્રાપ્ત કરે છે. હવે તમે કહેશો કે આ બધું શોર્ટમાં તો આપણે બહુ સરસ રીતે સમજી લીધું, બરાબર છે, પણ હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં શું કીધું? કર્મની આટી ઘૂંટી સમજવી બહુ મુશ્કેલ છે આપણે. તો એક આપણે દાખલો લઈએ અથવા એક નાનકડી સ્ટોરી લઈએ આના સંદર્ભમાં કે આ શું કામે આટલું કઠિન છે, શું કામે આટલું મુશ્કેલ છે આપણે. એકવાર શું થાય છે, એક રાજા હતો. એ રાજા બહુ સારો રાજા હતો, પોતાની પ્રજાજનોનો બધાનો બહુ સારો ખ્યાલ રાખતો. હવે એકવાર એ રાજા છે ને એના ગામમાં જેટલા બ્રાહ્મણો હતા ને બધાને એને વિચાર્યું ચાલો બધાને બ્રહ્મ ભોજન કરાવું. એટલે બધા બ્રાહ્મણોને છે ને ઇન્વાઇટ કરે છે, આમંત્રિત કરે છે પોતાની ત્યાં જમવા આવવા માટે. હવે એને જમવા આવવા માટે આમંત્રિત કરે છે, અને સારા બધા પકવાનો ને બધું બનાવે છે. એના રસોઈ ઘરમાંથી જે સારા રસોઈયા હતા બધાને કહે છે કે તમારે રસોઈ બનાવવાની. હવે એમાં રસોઈયો છે ને ખીર બનાવતો હતો. કંઈક મિષ્ટાન તો જોવે ને આપણે જમણવારી કરીએ એમાં, તો એ સરસ મજાની ખીર બનાવતો હતો. આખું મોટું ઓલું જે વાસણ હોય એમાં ખીર ઉકળતી હતી ને બનતી હતી. હવે એ રસોઈયો પણ સામે ઉભો હતો ને જોતો હતો ને બધું કરતો હતો. હવે એને શું, એ રસોઈ ઘણી બધી વાનગીઓ આમ તેમ લેવા મૂકવાની હોય, આમ કરવાનું હોય, ચમચો બધું કરવાનું હોય. એટલે એક બાજુ એ વાસણમાં ખીર બનતી હતી, એ આમ કંઈક નજર કરી અને એમાંથી કંઈક લેવા ગયો, અને પછી એને કંઈક ખીરમાં એમાં મૂકવાનું હશે એ પ્રમાણે કરવા ગયો. હવે ફૈરો એટલા ક્ષણમાં શું થયું, ત્યાં તો પેલાના વખતમાં તો આખા ખુલ્લામાં બધું બનતું હોય ત્યારે તમારે, એટલે એક સીમડી હતી, એટલે કે જે સાપને ખાય ને એટલી ટાઈપની એવી સીમડી. એ સીમડી છે ને એ સાપને પકડીને ખેતરમાંથી પકડીને પોતે ઉડે છે. હવે સીમડી શું કામ સાપને પકડે છે? તો કે ભાઈ એના પોતાના ખાવા માટે, ખોરાક માટે. અને સીમડી બિચારી એના ઓલામાં આવી ગઈ, પોતાનો જીવ બચાવવા માટે તડફડે છે. હવે ઉપર જાતી હોય છે ત્યારે સાપને એવી રીતે કેરી કરીને, ત્યારે એ સાપના મોલામાંથી જે ઝેર હોય ને એ ઝેર છે ને આ જઈને જેમાં દૂધપાક ખીર બનતી તેમાં પડી જાય છે. રસોઈયાને બી ખબર નથી,
કારણ કે દૂધમાં પડીને તરત મિશ્રિત થઈ ગયું તમારે અને જશો પણ એ પ્રમાણે પાછી નજર ફેરવીને પાછું આ પ્રમાણે બધું કરે છે અને બનાવે છે તમારે, એના ધ્યાનમાં આવતું નથી. અને એ ખીર પછી બધાને પીરસવામાં આવે છે. અને એ પીરસવામાં આવે છે ત્યારે એ ખીર ખાઈને બધા બ્રાહ્મણજનો લોકોનું તબિયત બગડે છે અને ઘણા લોકો મૃત્યુ પામે છે, મરી બી જાય છે. હવે જે લોકો બધા મરી જાય છે ત્યારે યમદૂતો એ બધાને લઈને યમરાજા પાસે જાય છે. ત્યારે યમદૂતો પૂછે છે કે ભાઈ આમાં દોષ કોનો આવે? રાજાએ જેણે બધાને આમંત્રિત કર્યા એનો દોષ છે? એને શું ખ્યાલ ન રાખ્યો? કે પછી જે રસોઈ બનાવતો હતો એનો દોષ છે? કે પછી ઓલી સીમડીનો દોષ છે કે એને આવી રીતે સાપને ઉપાડીને લઈ ગયો? કે પછી સાપનો દોષ છે કે ભાઈ એને એમાં ઝેર આપણે પડ્યું? એપરન્ટલી જોવા જઈએ તો કોઈનો દોષ નથી, આપણને કોઈનો દોષ ન દેખાય. ઓલો સાપ તો બિચારો એનો જીવ બચાવવા માટે તરફડતો હતો અને તરફડવામાં એના અનાયાસે એનું ઝેર પડી ગયું મોઢામાંથી અને એમાં જઈને પડ્યું, એમાં એ શું કરે? ઓલો જે સીમડી હતી બિચારી એ પણ શું, એને પોતાનો ખાવાનો ખોરાક કરવો હતો અને એનો તો એ સ્વધર્મ હતો કે ભાઈ બીજા જીવોને પકડીને, કારણ કે એ તો પ્રાણી છે, એને પકડીને પોતાનો ખોરાક માટે એને કર્યું હતું. એને શું ખબર કે આવી રીતે આમ કઈ થવાનું છે? રસોઈયો બિચારો, એનો પણ તો કઈ દોષ નહોતો. એ તો બિચારો સરસ મજાનો રસોઈ બનાવતો હતો, કોઈ ચીજ બાજુમાંથી લેવા ગયો ને અહીંયા આમ નાખવા ગયો, એની પેલા આખી ઘટના બની ગઈ. અને બિચારા રાજાનો શું દોષ? એને તો કેટલા સરસ ભાવથી બધાને બ્રહ્મ ભોજન માટે બોલાવ્યા હતા. એટલે યમરાજા કહે છે કે ચાલ આપણે હવે ગામમાં જઈએ અને આપણે પણ બ્રાહ્મણનો જ વેશ કરીને ગામમાં જઈએ કે ભાઈ જોઈએ તો સહી ગામવાળા લોકો કોનો દોષ આપે છે, શું કહે છે. તો એ લોકો રાજસભામાં જઈને પહોંચે છે. ત્યારે એના દ્વારપાલ એ લોકો કહે છે કે ભાઈ અમારે રાજસભામાં જવું છે કારણ કે અમે સાંભળ્યું છે કે રાજા બહુ સારા છે, બધાને બ્રાહ્મણ ભોજન ને બધું કરાવે છે. કારણ કે આ લોકો બ્રાહ્મણના વેશમાં ગયા હતા. ત્યારે એના દ્વારપાલ કહે છે કે ભાઈ ના ના, રાજા કઈ એવા સારા વારા છે નહીં, બધા બ્રાહ્મણને બોલાવી અને ખોટી રીતે બધાનું આવી રીતે મરણ થઈ ગયું ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું બધું, એટલે કંઈક ને કંઈક પોતે બોલે છે. એટલે બિચારા બ્રાહ્મણ લોકો પાછા આવી જાય છે. એટલે એ લોકો હતા તો યમદૂત નહીં બધાના. હવે યમરાજા યમદૂતોને કહે છે કે તમે જુઓ, કોઈ પોતાનો દોષ નથી કોઈ, પણ તેમ છતાં બી પ્રજાજનો અથવા એના દ્વારપાળમાં બધા છે એ લોકો રાજાને કેવો દોષ આપે છે. હવે એ જાણ્યું તો નથી હકીકતમાં કોનો દોષ થયો છે, હજી કઈ નિર્ધારિત બી નથી થયું કે કોના દોષના કારણે બધા બ્રાહ્મણ લોકો મર્યા ને એવી રીતે. તેમ છતાં પણ કેવી પ્રક્રિયા શરૂ થઈ ગઈ, એટલે કે એ લોકો એના ત્યારે કર્મથી બંધાઈ ગયા. કોઈકની નિંદા કરી તમારે વગર કારણ જોયા વગર. હવે પછી એનું બધું હજી આગળ વિશ્લેષણ ને બધું થાય છે, પણ ટૂંકમાં આખી આ સ્ટોરી લેવાનો તાત્પર્ય શું હતો કે ભાઈ કર્મની આટીગુટી છે ને એટલી બધી ઓલી છે, જેમ કે જે બધા બ્રાહ્મણો મર્યા હશે કોઈક ને કોઈક એના બધાના પૂર્વજન્મના કર્મના કારણે મર્યા તમારે. કોક બચી બી ગયા એમાં તમારે, બધા કોક બીમાર પડ્યા બચી બી ગયા ને કોક મરી ગયા તમારે. તો આવી રીતે શું છે કે ભાઈ જરૂરી નથી કે આપણને આ જન્મના જ આપણને કર્મ આપણને આડા આવે છે અથવા તો આપણને સારા કર્મથી આપણને થાય છે. ઘણી વાર આપણા પૂર્વજન્મના અને બધાના કર્મો હોય છે કે જેના કારણે આપણને ફળ હજી મળતું નથી અથવા તો ખરાબ ફળ મળે છે, સારું ફળ મળે છે, પણ આપણને ખબર હોતી નથી. અને ઘણી વાર તો શું છે, જે પ્રમાણે ઓલા દ્વારપાલને પ્રજાજનો બોલવા લાગ્યા, કઈ સાચું કારણ જાણ્યા વગર નિંદા કરવા લાગ્યા, તો એ પણ એનું અકર્મ તો ન જ થયું, વિકર્મ થઈ ગયું નહીં, નેગેટિવ કર્મ થઈ ગયું. તમે સાચી હકીકત જાણતા નથી ને તમે એવી રીતે નિંદા કરો છો, તો એ પણ આપણે વિકર્મ થઈ ગયું. એટલે કે આ કર્મની આટીગુટી છે ને સમજવી બહુ જ મુશ્કેલ છે. આપણે શું એટલું જ માનવાનું છે કે ભાઈ જે થાય છે બધું સારું થાય છે, ભગવાનની મરજીથી થાય છે, ભગવાન બધાના હિતેચ્છુ છે ને સારું જ કરવાના છે બસ. જો એવી રીતે આપણે ચાલીએ તો શું એટલી નિંદા ભાવથી તો આપણે અટકી જઈએ, કોઈની નિંદા તો ન કરીએ આપણે. હવે પછી જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણજી એ જ આપણે એવું જ્ઞાન કેળવીને આપણે કેવી રીતે કર્મ પ્રત્યે આગળ વધવાનું છે. તો 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કર્મના ફળની આસક્તિ છોડીને, એટલે કે કોઈ પણ ફળની આકાંક્ષા નથી રાખવા, એટલે કે નિષ્કામ કર્મ તરફ ભગવાન આગળ વધે છે. ત્યારે જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે. સંતુષ્ટ એટલે કે ભાઈ જે મળ્યું બધું બરાબર છે, જે થાય છે બધું બરાબર છે, અને જેવી ભગવાનની મરજી હશે એ પ્રમાણે થશે, આવો સંતોષ રાખીને પોતે જીવે. સ્વાવલંબી એટલે કે પોતાના ઉપર જ નિર્ભર હોય છે, સ્વતંત્ર હોય છે. તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતા હોવા છતાં કંઈ જ કરતો નથી, કારણ કે એક્ટિવિટી બધી કરે છે, કર્મ ક્યારેય છોડતો નથી. જેમ આપણે ગઈકાલના જ અધ્યાયમાં જાણ્યું કે કર્મ તો આજીવન જ કરવાનું છે, કર્મ ક્યારેય નથી છોડવાનું. શરીરના નિર્વાહ માટે પણ કર્મ કરવાનું જ છે. પણ આવા ભાવથી જો આપણે કર્મ કરીએ ને
તો કર્મ કરતા હોવા છતાં પણ આપણે એટલે કે નિષ્કામ કર્મ તરફ આપણે આગળ વધીએ, એટલે કે કાંઈ કરતા ન હોય ને એના જેવું લાગે આપણને. ન્યુટ્રલ ભાવથી આપણે કર્મ કરીએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કેવા ન્યુટ્રલ ભાવથી સમાજની અર્થવ્યવસ્થાને બધા 4 ભાગલા કર્યા, એમને કઈ મતલબ હતો નહોતો. પછી હજી આગળ આપણને સમજાવે છે 24મા શ્લોકમાં, જે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન રહે છે. એટલે જેમ એક એક કન્ડિશન ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. જેમ પેલા કીધું ને કે આસક્તિ, પછી ભય અને ક્રોધ, એટલે કે પેલા છોડવાનું. પછી બીજી ચીજ આપણને શું બતાવ્યું કે જે મારામાં તલ્લીન રહે છે હંમેશા. તો એના સ્પષ્ટીકરણ માટે અહીંયા 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય આવી રીતે કૃષ્ણ ભાવમાં પૂરેપૂર્ણ રીતે તલ્લીન રહે છે તે નિશ્ચિતથી ભગવત ધામને પામે છે. કેમ કે તે એવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. એટલે કે કમ્પ્લીટલી શરણાગત બી પછી થઈ ગયો છે, જે ત્રીજી કન્ડિશન પણ આપણને બતાવી. અને આવી રીતે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને પોતે કર્મ કરે છે. અને એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. આ સમજવામાં કદાચ આપણને અત્યારે સમજવામાં ન આવે ક્લિયર, પણ આનો જે ડિટેલ્ડ આખું એનાલિસિસ છે ને, એ આપણે જ્યારે લેવલ 2 જોઈન કરશું ને ત્યારે આપણને આખી ચીજ સમજવામાં આવશે કે ભાઈ આપણે હવન માટે અગ્નિ જોવે તો અગ્નિના પ્રતીક આ બધું છે. આપણે પછી હવનમાં આપણે આહુતિ નાખીએ તો હવનમાં આહુતિ, આ બધી આહુતિ હોય છે. હવે આ બેને આપણે કમ્બાઈન કરીએ એટલે કે એ આખું એક સર્કલ બને છે. અને એ સર્કલ બ્રહ્મમાંથી શરૂઆત થાય છે અને અંત પણ એનો બ્રહ્મમાં જ આવે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. તો આશા રાખું છું કે આ બધા પછી એડવાન્સ લેવલ 2 માં બી જોડાશો, કે જેથી કરીને આ શ્લોકને આપણે ઓર ડિટેલમાં ત્યારે આના ઉપર વિશ્લેષણ કરીને આપણે સમજી શકશું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં આપણને કહે છે, એટલે કે હવે 5મો વિભાગ આપણો શરૂ થઈ ગયો છે કે ભાઈ યજ્ઞના અલગ અલગ પ્રકાર બતાવે છે આપણને. ટોટલ આપણને 5 થી 6 પ્રકારના યજ્ઞના પ્રકાર બતાવશે ભગવાન શ્રી કૃષ્ણ આમાં. તો 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વળી કેટલાક શ્રવણ ક્રિયા, એટલે કે પેલો જે યજ્ઞ જે છે એ જે આગલો શ્લોક હતો 24મો શ્લોક, એમાં પણ એક ટાઈપનું યજ્ઞ જ આવી જાય છે આપણે એમાં. એટલા માટે અહીંયા આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વળી કેટલાક શ્રવણ ક્રિયાને, એટલે કે સાંભળીને અને ઇન્દ્રિયોને સંયમ રૂપ અગ્નિમાં હોમે છે, અને બીજા કેટલાક શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપ અગ્નિમાં હોમે છે. આ એકચ્યુઅલી છે ને ઓલો જે પહેલો શ્લોક આપણે જોયેલા ડિટેલમાં સમજશું ને ત્યારે છે ને આ બધા શ્લોક આપણને સમજાઈ જશે કે ભાઈ આમાં અગ્નિ અને હવનની પરિભાષા અથવા ડેફિનેશન શું છે આપણે, અને કેવી રીતે આપણે અગ્નિ પ્રગટાવવાની છે અને કેવી રીતે આપણે એને અંદરમાં હોમવાની છે. પણ એ થોડા સરળ ભાષામાં બી આપણે અત્યારે લઈ લઈએ. જેમ કે અહીંયા શ્રવણ ક્રિયાને, એટલે કે માની લો આ બધા લોકો કીર્તન કરે છે બધા અત્યારે, અને ભગવાનના કીર્તનમાં એમાં એ લોકો જોડાયેલા છે, અને કોઈ એને સાંભળતું હોય ત્યારે સાંભળે તો શું હોય, આંખથી એને જોતા હોય બધા લોકોને કીર્તન જે કરતા હોય, એ લોકો જે કીર્તન કરતા હોય ને સાંભળતા હોય, એટલે કે એવી રીતે એમાં ને એમાં જ એ શબ્દની અંદર આહુતિ આપે છે એમાં, કે ભાઈ સંયમ રૂપ અગ્નિમાં, ઇન્દ્રિયોને સંયમ રૂપ અગ્નિમાં હોમે છે. એટલે કે ઈ જ્યારે સાંભળે છે, ઈ ત્યારે જોવે છે, ત્યારે મનમાં બીજી કોઈ એવી ઈચ્છાઓ જાગૃત નથી થતી, અને થાય છે તો એના ઉપર સંયમ રાખે છે. અને ઈ સંયમ રૂપી એની જે અંદરમાં અગ્નિ પ્રગટે છે, ઈ અગ્નિમાં પોતે જે સાંભળે છે એને હોમે છે આપણે. એટલે કે ઈ એક ટાઈપનો યજ્ઞ થયો. અત્યારે કહી શકું કે અત્યારે આપણે તમે બધા લોકો જે સાંભળો છો, એકદમ પેશન્ટલી ધ્યાનથી મગ્ન થઈને જો સાંભળતા હો ને તો એ પણ આપણા માટે એક યજ્ઞ છે આપણે. અને એવી રીતે બીજા લોકો કેટલાક શબ્દ વગેરેનો કે વિષયનો ઇન્દ્રિયયુક્ત અગ્નિમાં હોમે છે. એટલે કે જે પ્રમાણે અહીંયા જોઈએ છીએ આપણે બધા લોકો જાપ કરે છે. તો જેમ ગઈકાલે આપણે નક્કી કર્યું હતું ને કે બધા લોકો એટલીસ્ટ એક માળા તો શરૂ કરવાની છે, અને જે લોકો વધારે કરતા હોય એ સંખ્યા પણ પોતપોતાની આસ્તે આસ્તે વધારી શકે છે. તો એ પણ એક યજ્ઞ છે. એમાં પણ કેવી રીતે ઇન્દ્રિય રૂપ અગ્નિમાં હોમે છે. તમે જો આપણે જયારે માળા કરતા હોઈએ ત્યારે આપણે નોર્મલી આંખ બંધ કરીએ આપણે, અને ભગવાનનું ધ્યાન ધરતા હોઈએ. એટલે એ આપણે એક અગ્નિ પ્રગટાવી આપણે, અને એમાં ભગવાનને આપણે યાદ કર્યા. પછી આપણી જે ત્વચા હોય એ માળામાં અડેલી હોય આપણે. પછી આપણે જે શું છે, મુખથી આપણે મંત્ર જાપ કરતા હોઈએ. તો એ જે મંત્ર જાપ કરતા હોઈએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ જ પાછું આપણા કાનની અંદર આપણે સાંભળવાનું છે. એટલે કે તમે જોઈ શકો છો કે આપણે 5 ઇન્દ્રિયોને છે ને આપણે એમાં જાપ મંત્રમાં લગાડી દીધી. તો એ જ આપણી સંયમ રૂપ આપણી અગ્નિ પ્રગટાવેલી છે આપણે, અને એ જ અગ્નિમાં આપણે એ જાપને આપણે એમાં હોમીએ છીએ. એટલે કે આ રીતે થયું આપણે શ્રવણ ક્રિયાનું. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 28મા શ્લોકમાં,
આમ કોઈ ધનથી યજ્ઞ કરનારા હોય છે, જેમ આપણે દાન પુણ્ય બધું કરીએ છીએ, એ બધું ધનથી યજ્ઞ થઈ ગયો. એ પણ એક પ્રકારનો યજ્ઞ જ છે, નો ડાઉટ. અને ડેફિનેટલી આપણે દાન પુણ્ય કરવું જ જોઈએ, જે પ્રમાણે આપણી યથાશક્તિ હોય. અને ડેફિનેટલી એની પણ 3 આપણે કેરેક્ટરિસ્ટિક છે: પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, જે આપણે આગલા અધ્યાયમાં જાણશું. ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે એને સાત્વિક દાન કહેવાય. તો ડેફિનેટલી આપણે પણ એવું સાત્વિક દાન જ્યાં આપણને મોકો મળે આપણે કરવું જોઈએ. કોઈ તપથી યજ્ઞ કરનારા હોય છે, જે પ્રમાણે અહીંયા દેખાડે છે ફોટોમાં એ પ્રમાણે. અને કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગરૂપ યજ્ઞ કરનારા હોય છે, એટલે કે જંગલમાં જઈને તપસ્યા કરે છે, બહુ ઉગ્ર તપ કરે છે, એ બધું ચીજ એમાં આવી જાય. અષ્ટાંગ યોગ ફોલો કરે છે એવી રીતે. પછી જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદ શાસ્ત્રના અભ્યાસરૂપ યજ્ઞ કરે છે, જેમ કે અહીંયા બધા આવી ગયા. માની લો આપણે આપણા શાસ્ત્રો છે બધા, વેદો, ઉપનિષદ, પુરાણ, ઉપપુરાણ, રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા, ભાગવતમ, આ બધાનું અધ્યયન કરે અને એવી રીતે એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે. એટલે કે આ રીતે વેદ શાસ્ત્રોનો અભ્યાસ કરે છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ રીતે આપણને 2 પ્રકારના યજ્ઞ બતાવે છે. એક આપણે 3 પ્રકારના યજ્ઞ બતાવે છે: ધન દ્વારા યજ્ઞ, તપસ્યા દ્વારા, અને એક આપણે શાસ્ત્રોનું પઠન દ્વારા. અને આગલામાં પણ આપણને 2 યજ્ઞ બતાવ્યા: શ્રવણ ક્રિયા અને આપણે જપવાળા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાની એક ટાઈપનું આપણને કમ્પેરિઝન બી બતાવશે. અને એની પહેલા 31મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા યજ્ઞ કરવાથી આપણને શું ફાયદો મળે છે, અને યજ્ઞ ન કરીએ તો આપણી અવસ્થા કેવી થાય છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. એટલે કે જો ગમે તે રીતે આપણે યજ્ઞ તો કરવાનો જ છે. અને કલયુગમાં યજ્ઞની પરિભાષા આપણે સરસ રીતે ગઈકાલના અધ્યાયમાં જાણી ગયા કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ જ કરવાનો છે. અને એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક ટાઈપનો યજ્ઞ એ જ બતાવે છે, જપમાળાનો, અથવા તો સંકીર્તનમાં આપણે એમાં જોડાઈ શકીએ છીએ બધામાં. એટલે કે યજ્ઞ કરવો જરૂરી છે, મેન્ડેટરી છે, કમ્પલસરી છે મનુષ્ય જીવન માટે આપણે. અને એ જો ન કરતા હોઈએ તો આ જન્મમાં તો શું, આવતા જન્મમાં અથવા આવતા લોકમાં બી આપણી કોઈ આપણને શાંતિમય અથવા સુખપૂર્વક જીવન મળવાનું જ નથી. એટલા જ માટે કહે છે તો પછી બીજા જન્મની વાત કેવી રીતે કરી શકે. એટલે કે આગળની તો ગતિ આપણી ઓર ખરાબ થવાની છે જો આ જન્મમાં મનુષ્ય જીવનમાં આપણે યજ્ઞ કરીને ભગવાનને પ્રસન્ન કરવાની કોશિશ ન કરી તો મનુષ્ય જીવન આપણું એળે ગયું કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે યજ્ઞની પ્રાપ્ત કરવું એ પણ આપણને સમજાવે છે. હે શત્રુનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. એટલે કે આપણને કમ્પેરિઝન દ્વારા સમજાવે છે કે ભાઈ કયો યજ્ઞ વધારે સારો છે ને કયો યજ્ઞ ઓછો સારો છે. દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ શું કામે છે? તો કે ભાઈ 2 કારણ છે. એક તો શું છે, દ્રવ્યમય એટલે કે પૈસાથી આપણે કંઈ યજ્ઞ કરેલો હોય. ઘણા લોકો પાસે પૈસા એવા સારા હોય છે અને બહુ મોટું મોટું દાન પુણ્ય કરતા હોય છે અને સમાજમાં એવી પ્રતિષ્ઠા બી પ્રાપ્ત કરે છે. તો પહેલું તો શું, જો એ લોકોએ રજોગુણમાં કરેલું દાન હોય તો એની ગતિ આગળ કોઈ જ નહીં, અહીંયા જ ખતમ થઈ જાય છે. પણ માની લઈએ આપણે કે એને સતોગુણ વાળું દાન કરેલું છે તો એની પણ ઇમ્પોર્ટન્સ છે ને આસ્તે આસ્તે ઓછી થઈ જાય છે. એક તો શું, જેને દાન આપેલું હોય એનું મૃત્યુ થવાનું જ છે, અને જેને દાન આપ્યું હોય એનું પણ મૃત્યુ થવાનું છે. બંને જણા નો રહ્યા તો પછી એ ખાલી જેની નામની તકતી હોય એ જ રહી જાય આપણે કે ભાઈ આ ફલાણા ભાઈએ આ ટાઈમે આટલા રૂપિયાનું દાન આપેલું હતું, બસ ન લેવા વાળો છે ન દેવા વાળો છે. અને બીજી રીતે એનું ઇમ્પોર્ટન્સ ઓર ઘટે છે, કારણ કે માની લો આજે એક ટાઈમમાં એક માણસે આજે 20-25 વર્ષ પહેલા માની લો કોઈ કે 1 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું, ત્યારે 1 લાખ રૂપિયાની કેટલી વધારે વેલ્યુ હતું. હવે 20-25 વર્ષ પછી ન દેવા વાળો છે ન લેવા વાળો છે, ખાલી તકતી રહી ગઈ છે. અને લેવા વાળાના કોઈ વંશજ બી વાંચે છે અને દેવા વાળાના પણ કોઈ વંશજ વાંચે છે. એ બંને મને કહો આજની તારીખમાં 1 લાખ રૂપિયાની કેટલી ઇમ્પોર્ટન્સ દેખાશે ને? બહુ ઓછી લાગશે ને. એટલા વર્ષ પહેલા 1 લાખ આપ્યું હતું ને અત્યારે એ નહીં જોવે કે એ ટાઈમમાં કેટલી વેલ્યુ છે. એટલે કે ડેપ્રિશિએટિંગ એસેટ છે. આપણે જેમ આપણે એકાઉન્ટ્સમાં બધામાં ડેપ્રિસિએશન કેમ પ્રોવાઈડ કરીએ, એટલે કે એટલું જે દ્રવ્ય દાન આપેલું હોય ને એ ટાઈમમાં આસ્તે આસ્તે ડેપ્રિશિએટ થાય છે, એની ઇમ્પોર્ટન્સ બહુ ઓછી રહી જાય છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. અને જ્ઞાન યજ્ઞ હવે શું કામે શ્રેષ્ઠ છે એ પણ આપણે સમજીએ. કારણ કે જે આપણે શાસ્ત્રોને બધાનું જ્ઞાન મેળવેલું હોય એ જ્ઞાન છે ને આપણી સાથે જવાનું છે, એ આપણી આત્મા આપણી સાથે કેરી ફોરવર્ડ કરવાની છે.
કારણ કે સૌ પ્રથમ તો પેલા શું છે, એ જ્ઞાન અવિનાશી છે. આપણે આ અધ્યાયમાં પહેલા શ્લોકમાં ભગવાને કીધું આપણને આ અવિનાશી જ્ઞાન યોગનું તને જ્ઞાન આપું છું. અને એ રીતે જો આપણે આપણા શાસ્ત્રોને બધાનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ તો આપણી સાથે નેક્સ્ટ જન્મમાં બી આપણને કામમાં આવે છે. આપણી ભક્તિ ત્યાંથી જ શરૂઆત થાય છે. એટલા માટે બંને રીતે આપણે કહી શકીએ કે ભાઈ જ્ઞાન યજ્ઞ એ જ વધારે શ્રેષ્ઠ છે દ્રવ્યમય યજ્ઞ કરતા. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણામે છે. એટલે બાય વોટ એવર મેથડ, ગમે તે રીતે આપણે યજ્ઞ કરીએ, એનું એન્ડ રિઝલ્ટ શું છે? એન્ડ રિઝલ્ટ તો આપણને શું છે? ભગવાનમાં વિશેનું જ જ્ઞાન મળશે ને. ભગવાનમાં જ આપણે વધારે એની જાણકારી મળશે. ભગવાનની જ ભક્તિમાં જ આપણે વધારે પ્રવૃત્ત થશું ને. કારણ કે બધા જ્ઞાનનું એન્ડ રિઝલ્ટ તો એમાં જ આવે છે ને. સંપૂર્ણ રીતે એમાં જ કલ્મિનેટ થઈ જાય છે બધું. આજે આપણે માની લો એક આપણને તાવ આવ્યો હોય આપણને, હવે આપણને ડોક્ટરે ડોઝ બનાવીને આપ્યો કે ભાઈ એમાં એક લિક્વિડ બી આવે, એક ટેબ્લેટ બી આવે ને કોઈ કેપ્સ્યુલ બી આવે. એ બધાનો મતલબ શું છે? એ આપણે લિક્વિડ બી લઈએ, એ ટેબ્લેટ બી લઈએ ને કેપ્સ્યુલ બી લઈએ આપણે, અંતે તો આપણે તાવ મટાડવાનો છે ને આપણો. તો એવી જ રીતે છે ને, અંતે તો આપણે ભગવાનના ધામમાં પહોંચવું છે ને, ભગવાન વિશે જ્ઞાન મેળવવું છે ને, ભગવાનને જાણવા છે ને, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું છે ને. તો ગમે તે રીતે આપણે યજ્ઞ કરીએ એનો આપણને એન્ડ રિઝલ્ટ તો એ જ મળવાનું છે આપણને. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે અહીંયાનો છેલ્લો આપણે અંતિમ ભાગ છે, છઠ્ઠો વિભાગ આપણે, કે જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પરિણામો અને મહિમા. એટલે કે જ્ઞાન, આ જે જ્ઞાન છે કેવી રીતે આપણે પ્રાપ્ત કરવું, કોની પાસેથી પ્રાપ્ત કરવું. બધાને રિક્વેસ્ટ છે પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખે. કોનો અવાજ આવે છે? ઓકે. કે ભાઈ આ જ્ઞાન કોની પાસેથી પ્રાપ્ત કરવું અને એ આપણને શું કામ એવું જ્ઞાન આપી શકે, એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. અને એ જ્ઞાનનું મહત્વ શું છે અને એનું પરિણામ શું આવે છે એ પણ આપણને બતાવે છે. તો 34મા શ્લોકમાં પેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. એટલે કે પેલા સદગુરુના શરણે જવાનું છે. જે પ્રમાણે આપણે બીજા અધ્યાયમાં જોયું તો અર્જુન શરણાગતિ લે છે 7મા શ્લોકમાં, અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આધ્યાત્મિક જ્ઞાન આપે છે, ગીતાનો ઉપદેશ આપે છે આપણે. એટલે કે આવી રીતે આપણે પણ જો કોઈ જ્ઞાન મેળવવું હોય તો સૌ પ્રથમ પહેલા એવા કોઈ ગુરુના શરણે જવાનું અને સત્યને જાણવાનો પ્રયાસ કર. એટલે કે આત્મજ્ઞાન વિશે આપણે જાણવાનો પ્રયાસ કરવાનો. સત્ય એટલે કે આત્મા જ સત્ય છે. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એ પણ આપણે જાણ્યું હતું એ વાળા જ અધ્યાયમાં કે ભાઈ 3 કેરેક્ટરિસ્ટિક જાણ્યા હતા. સૌ પ્રથમ પહેલા આપણે શરણાગતિ લેવાની, જે જ્ઞાન જોતું એની વિનંતી કરવાની, પછી એ જ્ઞાન આપણને મળે તો આપણને જે કંઈ પણ કન્ફ્યુઝન હોય એ વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછવાના. જે પ્રમાણે અર્જુન 3જા અધ્યાયમાં પ્રશ્ન પૂછે છે એ પ્રમાણે તો ભગવાન શ્રી કૃષ્ણ એને કર્મનું જ્ઞાન આપે છે, એને એનો ડાઉટ ક્લિયર કરે છે. એવી રીતે આપણે પણ એ પ્રમાણે ગુરુની સેવા બી કરવાની છે અને સાથે સાથે વિનમ્ર ભાવથી આપણે પ્રશ્ન પૂછવાના. અને પછી શું છે, એ લોકો બી આપણને શું કામે જ્ઞાન આપે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તે પ્રબુદ્ધ આત્માઓ, એટલે કે આવા જે ગુરુજનો છે એને ભગવાન શ્રી કૃષ્ણ પ્રબુદ્ધ મહાત્માઓ તરીકે સંબોધે છે. તને જ્ઞાનોપદેશ કરી શકશે, એટલે કે આપણને જ્ઞાન આપી શકશે. શું કામે? કારણ કે તેમણે સત્યનું દર્શન કરેલું હોય છે. એટલે કે એ લોકોને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે. આજે એને જ્ઞાન હોય તો જ એ આપણને જ્ઞાન આપી શકે ને. આજે આપણે માની લો આપણે કોઈ જગ્યાએ ભણવા જતા હોઈએ, કોઈ ટીચર કે પ્રોફેસર પાસે આપણે જઈએ અને ટીચર ને પ્રોફેસર નું માની લો એ સાયન્સ ભણેલો હોય અને એને એકાઉન્ટ્સ ભણાવવાનું કે ભણાવી શકે આપણને? ન ભણાવી શકે ને. પણ એ જેનો સાયન્સ સબ્જેક્ટ હોય તો જ આપણને ભણાવી શકે. તો એવી જ રીતે સત્યને જાણનાર કોણ આપણને બતાવી શકે? જેણે આ સત્યનો આત્મ સાક્ષાત્કાર કર્યો હોય, દર્શન કરેલું હોય. એટલે કે આવી રીતે એ લોકોએ સત્યનું દર્શન કરેલું હોય છે અને તો જ એ લોકો આપણને એ જ્ઞાન આપણને આપી શકે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 42મા શ્લોકમાં કહે છે, એટલે કે છેલ્લા શ્લોકમાં અર્જુનને કહે છે, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે, એટલે જે કાંઈ પણ ડાઉટ ને બધું જે છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગાડુરૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એનો સ્વધર્મ યાદ અપાવે છે. એટલે કે ઇનડાયરેક્ટલી આ મેસેજ આપણા તરફ બી છે કે આપણને આ જે કાંઈ પણ અજ્ઞાનવશ આપણા જે મોહ માયા અને આકર્ષણ બધા આપણા ઉત્પન્ન થાય છે,
આપણે ઈ જ્ઞાન રૂપી કેળવી, ઈ જ્ઞાનના શસ્ત્ર વડે આપણી બધાના મોહ માયાને આપણે કાપવાના છે. અને આપણે યોગારૂઢ એટલે કે ભગવાનની ભક્તિમાં અથવા તો યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. ભગવાનની નામ જાપ કરવાનો છે અને ઉઠવાનો ને યુદ્ધ કરે. અને યુદ્ધ કોની હારે કરવાનું છે? તો કે ભાઈ આપણી સમક્ષ જે આ બધા જે મોહ માયા આકર્ષણ બધા જે આપણને આવૃત કરવાની કોશિશ કરે છે એની સામે આપણે લડવાનું છે. એવું નથી કે આ મહાભારતના યુદ્ધ માટે જ અર્જુન એ પ્રમાણે ત્યારે કહે છે. આ શ્લોક એટલો જ એઝ ઇટ ઇઝ આજની તારીખમાં આપણા માટે પણ વેલિડ છે. આપણે કેટલું બધું સ્ટ્રગલ કરીએ છીએ, કેટલી બધી ફાઇટ કરીએ છીએ, કેટલું બધું આપણે યુદ્ધ કરીએ છીએ. તો એ યુદ્ધ પણ આપણે આવી રીતે આપણે જ્ઞાન રૂપી આપણે કેળવીને એ શસ્ત્ર વડે બધાને આપણે કાપવાનું છે. આપણે બધા આવા મોહ માયાના આકર્ષણથી આપણે દૂર થવાનું છે, એનાથી આપણે અલિપ્ત રહેવાનું છે અને આવી રીતે ભગવાનને આપણે પ્રાપ્ત કરવા માટે આપણે યુદ્ધ કરવાનું છે. એટલે કે આમ આપણે જોઈ શકીએ છીએ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સંભળાવે છે આપણા માટે પણ એટલું જ વેલિડ છે આજની તારીખમાં. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય જ્ઞાન યોગ સંપૂર્ણ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હું શરૂઆતમાં પૂછતા ભૂલી ગયો આપ સૌને. આપણે અત્યાર સુધી આજે મળીને 4 અધ્યાય કમ્પ્લીટ કરી લીધેલા છે. તો મારા સમજાવવાની સ્ટાઇલ અથવા તો મારી ટોનાલિટી, કોઈ શબ્દ પ્રયોગ ને બધામાં લેંગ્વેજમાં કઈ સુધારા વધારા હોય એવું કઈ હોય આપના તરફથી તો ડેફિનેટલી મને સલાહ સૂચન આપી શકો છો. તો હું પૂરેપૂરો પ્રયાસ કરીશ કે ભાઈ એને સુધારવાની. જે રિપીટર છે એ લોકો પણ કહી શકે. જી સોમના માતાજી. સોમના માતાજી આપણો અવાજ નથી આવતો. જી બાપુશ્રી અમરસિંહજી પ્રભુજી નું કઈ મંતવ્ય? પ્રભુજી બરાબર છે, કમ્પ્લેટ, સરસ. કોઈના કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી, અક્ષય પ્રભુજી, લક્ષ્મીનાથ પ્રભુજી, દીપિકા માતાજી, મુકેશ પ્રભુજી, હા પ્રભુજી. સુરેશ પ્રભુજી. ઓકે, ચાલો કોઈ પ્રશ્ન નથી તો કાલે આપણે ફરીથી મળીશું. કાલે આપણે 5મો અધ્યાય છે કર્મયોગ છે ફરીથી. આમાંથી અર્જુનનો પ્રશ્ન ઉભો થશે અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરશે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ.